વનના વાસી પશુ પંખી તે લાગ્યા રે બીવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાયો. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વારો. દેશ દેશના મહીપદ જીત્યા કહેતા નયા વેપાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠ્યા જાય. સૂરજ વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાયો. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો એને સમે રાજન. ઓ નારદજી ના થયું મારું કામ. એકે જોધો નો મળ્યો સ્વામી પહોંચી નહીં મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાયો. જેણે તને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાથ. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમયાજી મનમાં લાગ્યા બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા અહો શિવરાયો. શાને કાજે બીવો પાર્વતી આવ્યો બાણાસુર રાયો. શોણિતપુરનું રાજ આપ્યું ઉપર કરહ ચાર. વળી માગવા શું આવ્યો છે અંધતણો કુમાર. સહસ્ત્રાસ્ત્ર તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવજી આપણ બે વડીએ આપ આવ્યા મારી નજરે. ફટભૂંડા તું એ શું બોલ્યો ખોટી હઠા તજરે. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરી તારા કટશે કરકાય અનેક. તે તો સ્વામી હું કેમ જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જાઉં તુજને આપું એક ધજાય. ધજા જ્યારે ભાંગી પડશે કર તારા છે દાસે. ઉજળતણો વરસાદ વરસશે તારા નગર મોજારો. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સારો. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાયો. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમે ઉમયાએ અતિ માંડ્યું રુદન. ઓહો શિવજી જન મારો કેમ જાયો. મારે નથી એકેય બાળક કહો વલે સી થાય. મારું દ્રવાણી બોલ્યા લે આ મારું વરદાન. એક પુત્ર ને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવ જીવન તપ કરવાને જાય. ઉમિયાજી નાવાને બેઠા વિચાર્યું મનમાય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોય. બાળક બારણે મેલું તો બેઠા બેઠા જોયો. દક્ષિણ અંગથી મેલ લઈને અગડ ઘડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા તેની શીખવું હું કંઠે ઘૂઘર માળ. પહેલા કરમાં જળ કમંડળ બીજે મોદિક આહાર. ત્રીજા કરમાં ફરસી સોઈએ ચોથે રે જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત. એની પાસે જોડ હોય તો કરે બેઠા વાત. વામયંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની સિંહ કહું સુખદેવ કહે સુણ ભૂપ. શેથોટડી રાખડી અંબોડે વાંકી મોડ. કંઠ કપોરને કામીને તેહી મોડા મોડ. કોથળી ફૂલની વેલણ દાબલી રમતા નાના ભ્રાત. કંકુ પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ.
પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જે હો ઘર સાચવવાને બાળકો પ્રગટ કર્યા તે હો દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાં બાળક બે જોઈને નાઠ્યા ગયા શિવની પાસો નારદ ચાલી આવ્યા મધુવન તત ખેવ ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ વનવગડામાં ભમતા ઈંડો માથે નાખો ધૂળો આંખ ધતુરો વિજ્યા ચાવો વાળ્યો આડો આંકો તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર તમ વિના તો ઉમયાજીએ ઉપજાવ્યા છે પુત્ર મહાદેવ ત્યાંથી પરવર્યા ને કૈલાસ જોવા જાય ગણપતિ વાણી બોલ્યા ને આડી ધરી મહાકાય અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસતો અદભૂત આજ્ઞા વિના નહીં અધિકાર હોય પૃથ્વીનો ભૂપ વચન આવું સાંભળીને કોપિયા શિવરાય લાતો ગડદા પાટું મૂકી આવ્યા ઘરની માય ગણપતિને ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાયો ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાયો ત્યારે શિવજી કોપિયાને ચડી મન મારીશ કોપ કરીને ત્રિશૂળ મેલ્યો છે ગણપતિનું શીશ માક્ષરવદી ચોથને દાડે પુત્ર માર્યો તરત તે દાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત મસ્તક તો જઈને પડ્યું છે ચંદ્રના રથમાય તેથી ચતુર્દીને દિવસે ચંદ્ર પૂજન થાય એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમયાજી નાયો ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાયો વલણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમૈયા ઈશો નેત્ર ઉઘાડે રખ્યું ત્યાં દીઠ્યા પંચવદન વસ્ત્ર પહેરી ઉમ્યા કહે છે કેમ આવ્યા મહાદેવ આંખ ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ નાતા ઉપર શું દોડ્યા આવ્યો સમજો નહીં મન માહે બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે તો શંકર ભગવાન ખીજાણા છાની રે તું પાપીને મેં જોયું પારખું બધું આટલા દાડા સતી જાણતો સર્વે લૂંટી ખાધું મુજવીના તે તો પ્રજા કીધી એવું તારું કામ પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ વચન એવું સાંભળીને ઉમિયાને ઉઠી જ્વાળો કાલે તમે કહી ગયા તા પ્રગટ કરજો બાળ ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો મારી વારી વિના જુરે વેલડી વાસરું વિના જુરે ગાયો બાંધવ વિના જુરે બેનડી પુત્ર વિના જુરે માયો ધન દાન ને પુત્ર ધન પુત્ર જ આગેવાન જે ઘર પુત્ર નીપજો તેના સુના બળે મસાણ પુત્ર વિના ઘર પાંજરું વન ઊભે અગ્નિ બાળીશ શિવ સાથી મારો ગણપતિ મારો પુત્ર ક્યાંથી મેળવીશ ને મારો તન ગણપતિ બોલો ને ઉમયાજી કરે રુદન ગણપતિ બોલો તેની સંપત્તિ પર ઘેર જાય ગણપતિ ને શિવ પુત્ર વિનાની માય ગણપતિ ને તે તો તરણાથી હળવી થાય ગણપતિ ને ત્યારે શિવને આવ્યું જ્ઞાન ગણપતિ ને મેં તો આપ્યું હતું વરદાન ગણપતિ ને પેલા નારદિયાનું કામ ગણપતિ ને જૂઠા બોલો છે એનું નામ ગણપતિ ને એણે વાત કરી સર્વે જૂઠી ઓ ગણપતિ હું તો તપથી આવ્યો ઉઠી ઓ ગણપતિ
ને મેં તો માર્યો તમારો તાન હો ગણપતિ ને આજ ઉગ્યો શું ભૂંડો દેન હો નંદી ભૃંગી મોકલ્યા તે પેલી પાળે જાય હસ્તી એક મળ્યો માર્ગમાં તેને